श्री राधे वृषभानु प्रणमामि वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां वनेभ्यो वैष्णवेभ्यो नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणि ज्येष्ठाशदारिणि जय श्री कृष्ण जय प्रभु प्रभु नित्यानंद श्री श्री अद्वैत गदाधर शिवासादि श्रीवासादिगौर भक्तवृंद हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे। अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, भगवद गीता की जय, सदगुरुदेव की जय, श्री श्री राधे गोविंद की जय, श्री श्री गौरनिताय की जय। हरे कृष्ण सर्व भक्तों ने। हरे कृष्णा कीर्तिम प्रभु जी। धन्यवाद कीर्तिम प्रभु जी। हरे कृष्णा सर्वे ने। श्रील प्रभुपाद की जय। श्री राधा गोविंद। हरे कृष्ण। हरे कृष्णा राजेंद्र प्रभु जी। हरे कृष्णा अक्षय प्रभु जी। नैना माता जी। ઓકે, તો ગઈકાલે આપણે 17મો અધ્યાય શરૂ કર્યો હતો, શ્રદ્ધા તે વિભાગ્યો, અને એમાંથી આપણે 1 થી 13 શ્લોક લીધેલા હતા. બાકીના આપણે 15 શ્લોક આજે આપણે કવર કરશું. તો થોડું ઘણું સંક્ષિપ્તમાં લઈ લઈએ. 1 થી 13 શ્લોકમાં આપણે શું કવર કર્યું. સૌથી પહેલા શ્લોકમાં અર્જુનનો પ્રશ્ન આવે છે કે જે લોકો શાસ્ત્રોને અવહેલના કરે છે અથવા તેની અવગણના કરે છે અને પોતાના મનમાં આવે મનસ્વી વર્તન કરે છે, તો તેને સતોગુણી ગણવા જોઈએ, રજોગુણી ગણવા જોઈએ કે તમોગુણી ગણવા જોઈએ. આના સંદર્ભમાં ભગવાન બીજા શ્લોકથી જવાબ આપવાનું શરૂ કરે છે. તો પહેલા કહે છે કે ભાઈ, મનુષ્ય પ્રાપ્ત કરેલા એટલે કે ઇનહેરિટેડ અથવા એક્વાયર્ડ તરીકે, એ જે વારસાગત મળેલા હોય આપણે કહી શકીએ, એના તે ભગવાન કહે છે કે એને એક પ્રકારની શ્રદ્ધા દ્વારા આપણે કહી શકીએ. કાં તો એ સતોગુણી હોઈ શકે, કાં તો એ રજોગુણી હોઈ શકે, કાં તો એ તમોગુણી હોઈ શકે. પણ પછી ભગવાન આપણને આગળ સમજાવે છે કે જેમ જીવાત્મા પ્રકૃતિના સંસર્ગમાં આવે છે અને વિકાસ પામે છે, એટલે કે આસ્તે આસ્તે ગ્રોથ કરે છે, ડેવલપ થાય છે, તે એક પ્રકારની શ્રદ્ધા વિકસાવે છે અથવા તો ડેવલપ કરે છે. પછી એને જે પ્રમાણે એને પોતાના ગુણો અર્જિત કરેલા હોય એ પ્રમાણે આપણે એને સતોગુણી, રજોગુણી અથવા તમોગુણી કહી શકીએ. એટલે કે આના સંદર્ભમાં ભગવાન આપણને ક્લિયર કરે છે કે ભાઈ, ડેફિનેટલી આપણે કંઈક ને કંઈક લઈને આવેલા હોઈએ છીએ, પણ વધારે પ્રભુત્વ ત્યારે થાય છે કે જ્યારે આપણે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવીને પછી એના પ્રભુત્વના હેઠળ, એના પ્રભાવ હેઠળ જે ગુણો આપણે કેળવીએ છીએ એ પ્રમાણે આપણી શ્રદ્ધા પ્રમાણે આપણે આગળ વધીએ છીએ. અને આ શ્રદ્ધા આપણી કેવી રીતે વિકસે છે તેના સંદર્ભમાં ભગવાન આપણને અલગ અલગ પરિબળો બતાવે છે. સૌથી પહેલું ભગવાન આપણને આહારથી શરૂ કરે છે 8, 9 અને 10મા શ્લોકમાં. એટલે કે કેવા પ્રકારનો આપણે આહાર ગ્રહણ કરીએ તો એ આહારથી આપણે કેવી આપણી શ્રદ્ધા બંધાય છે. કારણ કે જેવો આહાર લઈએ એવી જ આપણી બુદ્ધિ કેળવાય, જેવી બુદ્ધિ કેળવીએ એવા જ આપણા વિચારો આવે, જેવું વિચાર હવે એવું જ આપણું આચરણ થાય, અને જેવું આપણું આચરણ હોય એવું જ આપણું કેરેક્ટર અથવા તો વ્યક્તિત્વ બંધાય. અને જેવું વ્યક્તિત્વ બંધાયેલું હોય ફરીથી પાછા એવા જ વિચારો આપણને આવે. એટલે એક સાયકલની જેમ ચાલ્યા કરે છે. એટલે કે ખાવાનો પણ બહુ મહત્વનો ભાગ ભજવે છે આપણી શ્રદ્ધા કેળવવા માટે. પછી ભગવાન આપણને 11, 12 અને 13મા શ્લોકમાં આપણને ત્યાગ વિશે બતાવે છે કે કેવા પ્રકારનો ત્યાગ કેવા ગુણોમાં કરેલો હોય છે, એના સંદર્ભમાં આપણને બતાવે છે. એ પણ આપણને સતોગુણી, રજોગુણી અને તમોગુણી ત્યાગના સંદર્ભમાં બતાવે છે. અને હવે આજે આપણે 14 થી 19મા શ્લોકમાં કવર કરશું તપ વિશે. આને તપને પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3 સંદર્ભમાં બતાવે છે, સતોગુણી, રજોગુણી અને તમોગુણી. અને તપમાં પાછા 3 પ્રકાર પણ આપણને બતાવે છે. તપ, શરીરનું તપ, મનનું તપ અને વાણીનું તપ. તો આપણે આગળ ચાલતા જોઈએ હવે ભગવાનના શબ્દો દ્વારા ભગવાન શું કહે છે આપણને. તો 14મા શ્લોકમાં આપણને કહે છે, પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી.
આના સંદર્ભમાં આપણે જોઈએ સૌથી પહેલા આપણો પેલો ધર્મ બની જાય છે મનુષ્ય જીવન તરીકે કે પરમેશ્વર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણની આપણે પૂજા કરવી, એમના દાસ બનીને રહેવું. પછી જે બ્રાહ્મણો હોય, બ્રાહ્મણો એટલે કે જે કર્મ અને ગુણ, જેના ગુણ દ્વારા બ્રાહ્મણો હોય અને જેમના આપણે કહી શકીએ કે ભાઈ ખાલી બ્રાહ્મણ કુટુંબમાં જન્મેલા ને આપણે બ્રાહ્મણ નહીં, આ બધી ચીજ આપણે સમજી ગયા છે. એટલે કે બ્રાહ્મણોની પરિભાષા શું, તો કે ભાઈ કર્મ અને ગુણ પ્રમાણે જે બ્રાહ્મણ હોય તો એની પણ આપણે પૂજા કરવી જોઈએ. કારણ કે બ્રાહ્મણો પણ આપણા વૈદિક સંસ્કૃતિ પ્રમાણે આપણે જોઈએ તો શાસ્ત્ર પ્રમાણે બહુ ઉચ્ચતર પોઝિશનમાં આવેલા છે. બ્રાહ્મણોને માન આપવો, બ્રાહ્મણોનો આદર સન્માન કરવો, એ પણ આપણું એક પેલું કર્તવ્ય બની રહે છે. કારણ કે એ લોકો પાસે પણ આ બધું આધ્યાત્મિક જ્ઞાન રહેલું હોય છે અને એવા રીતે એટલે જ એ લોકોને એવા કુટુંબમાં જન્મ મળેલો હોય છે. જે ભગવાન આપણને છઠ્ઠા અધ્યાયમાં તમે જોજો 41 અને 42માં શ્લોકમાં સમજાવે છે ને કે એવા કુટુંબમાં જન્મ મેળવવો પણ બહુ મોટો દુર્લભ, એટલે કે બહુ જ કહે ને કે કઠિન છે. આપણે તો ડેફિનેટલી એવા કુટુંબમાં જેમણે જન્મ મેળવેલો હોય, સાથે સાથે એમના ગુણ એવા હોય, એમના કર્મો પણ એવા હોય, તેવા લોકોને પણ આપણે આદર, માન, સન્માન અને પૂજનીય વ્યક્તિ તરીકે પૂજવા જોઈએ. પછી ભગવાન આપણને ગુરુ વિશે કહે છે. ગુરુ એટલે કે આપણે કહી શકીએ કે જે ભૌતિક દુનિયામાં થોડું ઘણું આપણે જે જ્ઞાન મેળવીએ છીએ ને એ એક રીતે આપણા શિક્ષક કહેવાય. ગુરુ અને શિક્ષકમાં થોડો ઘણો આ જ તફાવત છે. ગુરુ આપણે આધ્યાત્મિક સંદર્ભમાં આપણે કહી શકીએ અને શિક્ષક આપણને શું છે, ભૌતિક દુનિયાનું જ્ઞાન આપે છે. જ્યારે ગુરુ જે છે આપણા આધ્યાત્મિક ગુરુ આપણને આધ્યાત્મિક જ્ઞાન આપે છે. અને ગુરુ એ જ આધ્યાત્મિક ગુરુના પણ આપણે કહી શકીએ કે બે પ્રકારના હોય છે. એક જેનાથી દ્વારા આપણને દીક્ષા મળેલી હોય છે અને એક જેનાથી દ્વારા આપણને જ્ઞાન અથવા શિક્ષા મળી શકે છે. એટલે કે હોઈ શકે બે જેટલા પણ આપણા દીક્ષા ગુરુ જે છે બધા શિક્ષા ગુરુ તો હોય જ, પણ બધા શિક્ષા ગુરુ આપણા દીક્ષા ગુરુ બનતા નથી. કારણ કે જેના એક વ્યક્તિ પાસેથી આપણે દીક્ષા લીધેલી હોય એ જ આપણા દીક્ષા ગુરુ બને છે, પણ શિક્ષા ગુરુ તો બધા બની શકે છે. એટલે કે એવા લોકોની પણ આપણા પૂજનીય વ્યક્તિ છે. સાથે સાથે આપણે કહી શકીએ જે શિક્ષક છે આપણે, એટલે કે ભૌતિક દુનિયા વિશેનું પણ જે થોડું ઘણું આપણને જ્ઞાન જેના લોકો પાસેથી મળે છે એને પણ આપણે પૂજવા જોઈએ. કારણ કે અલ્ટિમેટલી એ ભૌતિક દુનિયાનું જ્ઞાન કેળવીને જ તો આપણે બધા શાસ્ત્રોને બધાનું આપણે પઠન કરી શકીએ છીએ ને. આજે જેમ કે ભગવદ્ ગીતા જાણવી સમજવી હોય તો પણ આપણે ભાષા તો જાણવી જોઈએ ને. એ ભાષા ક્યાંથી જાણીએ આપણે? ભૌતિક દુનિયાને આપણે ક ખ ગ કે ABCD ને બધું શીખીએ ત્યારે જ જાણીએ. એ પુસ્તકો વાંચી શકીએ, એટલે કે એ પણ આપણે કહી શકીએ તો આજના સંદર્ભમાં થોડું ઘણું મહત્વનું છે, તો જ આપણને આધ્યાત્મિક જ્ઞાન પણ આપણે કેળવી શકીએ છીએ. એટલે કે એવા શિક્ષક લોકોને પણ આપણે પૂજવા જોઈએ. તથા માતા પિતા જેવા વડીલો, એટલે કે આમાં ખાલી માતા પિતા નથી આવતા, પણ એના ઉપરાંત જે કોઈ પણ વડીલો છે જે આદરણીય માનનીય છે એ બધાને આપણે પૂજા કરવી જોઈએ. એ બધાને આપણે આદર, માન, સન્માન આપણે આપવા જોઈએ. ખાલી માતા પિતાને તો આપણે આપતા જોઈએ નોર્મલી, પણ એની સાથે સાથે જે ઘણા વડીલો પણ તમે જો આપણી જયારે સામે આવે ત્યારે આપણે એને પણ છે ને માન, સન્માન અને આદર આપવા જોઈએ. જરૂરી નથી આપણા કરતા જ્ઞાનમાં ચડિયાતા હોય અથવા તો ઉતરતા હોય, ગમે તે હોઈ શકે, પણ આપણા કરતા વડીલ તો છે ને. કે હંમેશા આપણે ઉંમરનો લિહાજ કરવો જોઈએ. આપણા કરતા ઉંમર કરતા જે મોટા હોય એને આપણે સારી રીતે આપણે એનું માન સન્માન જાળવવું જોઈએ. આપણા કરતા જ્ઞાનમાં જે હોદ્દામાં મોટા હોય એને પણ આપણે આદર, માન, સન્માન જાળવવું જોઈએ. જે હોદ્દામાં અથવા જે પોઝિશનમાં મોટા હોય એને પણ આપણે માન સન્માન આપવું જોઈએ આપણે. એટલે કે આ બધું શું છે, જે ભગવાન કે છે ને આ બધું શારીરિક તપ કહેવાય છે. એટલે કે માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી. અને પવિત્રતા, પવિત્રતા એટલે કે શું, બે ત્રણ રીતે આપણે સમજી શકીએ. એક તો આંતરિક પવિત્રતા અને બાહ્ય પવિત્રતા. બાહ્ય પવિત્રતા એટલે કે આપણી શરીરની શુદ્ધિ અને આંતરિક પવિત્રતા એટલે કે આપણી મનની શુદ્ધિ. અને હજી ઓર બીજા સંદર્ભમાં આપણે જો ક્લાસિફિકેશન સમજવું હોય તો કે ભાઈ આપણે શરીરની પવિત્રતા, મનની પવિત્રતા, વાણીની પવિત્રતા અને બુદ્ધિની પવિત્રતા. કેમ કે પવિત્ર શબ્દો બોલવા, આ જ અધ્યાયમાં ભગવાન આપણને આગળના શ્લોકમાં બતાવશે કે ભાઈ વાણીનું તપ પણ કેવું હોય છે. તો આ રીતે બધાના સંદર્ભમાં આપણે પવિત્રતા જાળવી જોઈએ. પવિત્રતાનો મતલબ એમ આપણે કહી શકીએ કે થોડું ઘણું અશ્લીલ તો આપણે યુઝ કરવું જ ન જોઈએ. જેમ કે પહેરવેશમાં છે, આપણા બોલીમાં પણ આપણે ઉદ્ધતાઈ ન થવા જોઈએ. મનમાં એવા ખોટા અને નેગેટિવ વિચાર આવતા હોય તો આપણે એને રોકવા જોઈએ. બુદ્ધિમાં એવા ખોટા ખ્યાલો આપણને આવતા હોય અથવા તો એમાં આપણને પ્રવૃત્ત થવાની ઈચ્છા ક્યારેક ક્યારેક ઉત્સુક થઈ જાય તો એમાં પણ આપણે પ્રવૃત્ત ન થવું જોઈએ. આ બધી આપણે મનની, વાણીની, શરીરની અને બુદ્ધિની પવિત્રતા થઈ ગઈ. આપણે જે સરળતા, સરળતા એટલે કે ભાઈ સિમ્પ્લિસિટી. સિમ્પ્લિસિટી પણ જો આપણે કહી શકીએ તો આપણા વ્યવહારમાં છે ને સિમ્પ્લિસિટી હોવી જોઈએ. સાથે સાથે આપણી વાણીમાં પણ છે ને સરળતા હોવી જોઈએ. કોઈને આપણે સીધા સાદા સરળ શબ્દોમાં જો સમજાવી શકીએ તો બહુ સારું છે. આપણે બહુ આપણે
અઘરા શબ્દો છે, બહુ મોટા મોટા વાક્યો, અઘરા વાક્યો ને એ બધું જો બોલીને આપણે સામેવાળાને સમજાવવાને અથવા તો આપણું પોતાનું જે જ્ઞાન આપણી પાસે છે એનું આપણે પ્રદર્શિત કરવા માંગીએ તો અહંકારના રૂપમાં નીકળે તો એ પણ સામેવાળા માટે કઈ અસર નથી થતી. એ તો આપણને શું કહેશે, એ બધું મારાથી ઉપર થઈ ગયું, મને તો કાંઈ સમજાણું નહીં. એના કરતા સીધા સાદા સરળ શબ્દમાં આપણે કોઈને સમજાવીએ તો સામેવાળાને માણસમાં એ મનમાં વાત પણ ઉતરે, એને ગળે પણ વાત ઉતરે અને હોઈ શકે એને આચરણમાં મૂકવામાં પણ એને બહુ મદદરૂપ થઈ શકે. એટલે કે સરળતા પણ આપણા વ્યવહારમાં હોવી જોઈએ. બધા લોકો સાથે આપણે સિમ્પલ વ્યવહાર કરવો જોઈએ. તેને કે બહુ ભક્કો અથવા બહુ દેખાડો અથવા દંભ આપણે ન હોવો જોઈએ. પછી બ્રહ્મચર્ય એટલે કે ભાઈ આપણે જેમ કે બાળકો હોય તો આજના તારીખમાં આપણે જોઈએ છે કે ભાઈ જે થોડું ઘણું જે એવું પ્રકારનું જ્ઞાન હોય છે, આપણે નાનપણથી લોકોને એવા બધા જ્ઞાન મળી જાય છે. પર્ટિક્યુલરલી આપણે જે બધા ગેજેટ ને બધા હોય છે એ તો હવે કે ને કે માજા મૂકી દીધી છે. ના જોવાનું એ લોકો બધું જોતા હોય છે અને એવી રીતે પણ ઘણું બધું એમાં પ્રવૃત્ત થાય છે. પણ પેલાના વખતમાં શું છે, બાળકો જ્યાં સુધી અભ્યાસ કરતા હોય ને ત્યાં રીતે સંપૂર્ણ રીતે આવી રીતે એ લોકો બ્રહ્મચર્ય પાળતા. પણ આજની તારીખમાં તો આપણે જોઈએ છીએ કે ભાઈ અભ્યાસ કરતા કરતા પણ આવા બધા પ્રવૃત્તિઓમાં એ લોકો પ્રવૃત્ત થયેલા હોય છે. તો ડેફિનેટલી આ બધું આપણા શાસ્ત્રના વિરુદ્ધમાં છે. કારણ કે અહીંયા જ ભગવાન કહે છે કે આ બધું શારીરિક તપ કહેવાય છે અને થોડું ઘણું તપસ્યા કરવી એ પણ જરૂરી છે આપણે. અને જો બાળકોના સંદર્ભમાં હવે આપણે આગળ જોઈએ તો અમુક ઉંમર પછી છે ને જે વિવાહિત જીવન હોય ને એમાં પણ છે ને આપણે ત્યાગ લેવો જોઈએ. થોડા ઘણા આવી રીતે આપણે એમાં પણ બ્રહ્મચર્યનું વ્રત પાલન કરવું જોઈએ. એટલે કે અમુક વર્ષ પછી આપણે થોડોક શારીરિક સંબંધ ને બધું આપણે જતું કરવું જોઈએ અથવા ત્યાગ કરવું જોઈએ. એટલા જ માટે તો આપણામાં વર્ણ વ્યવસ્થા બધી બનાવવામાં આવેલી છે. એટલે કે બ્રહ્મચર્ય હોય એટલે કે માની લ્યો 1 થી 25 વર્ષ જે છે બાળકો હોય ત્યારે સંપૂર્ણ રીતે બ્રહ્મચર્ય પાલન કરવાનું છે. પછી માની લો 25 થી 50 ગ્રહસ્થ જીવનમાં જોડાય ત્યારે કે ભાઈ કૃષ્ણભાઈ ભાવનામૃત થઈને એવી રીતે પુત્ર અથવા સંતાન પ્રત્યે એ લોકો પ્રવૃત્ત થઈ શકે છે. પણ 50 પછી જો આપણે પાછું જોઈએ તો ફરીથી પાછું આપણે બ્રહ્મચર્યનું વ્રત પાલન કરવું આપણા માટે બહુ સારું છે. આપણે તથા અહિંસાનું પાલન કરવું. અહિંસા એટલે કે શું? આપણે આની પહેલા પણ આને 2-3 રીતના સંદર્ભમાં સમજી ગયા હતા. કોણ કહેશે અહિંસાને આપણે કેવી રીતે સમજ્યા હતા? અહિંસા એટલે શું? હરે કૃષ્ણ. અહિંસા એટલે કોઈ પણ પ્રત્યે હિંસા ન કરવી અને બધા 84 લાખ પ્રકારના જીવ સાથે એક જ સંબંધ રાખવા, બધાને સમાન દ્રષ્ટિએ જોવો. ઓકે. અને હજી અને થોડુંક આપણે આગળ કૃષ્ણ સમજ્યા. ભાવનામૃત. હરે કૃષ્ણ પ્રભુજી. માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. જી બોલો. મન કર્મ અને વાણીથી કોઈને દુઃખ નહીં આપવું. મન કર્મ અને વાણીથી કોઈને દુઃખ નહીં આપવાનું. બરાબર. ઓકે. હજી એક આપણે થોડુંક હજી સમજ્યા હતા. કોણ કહેશે? કૃષ્ણ ભાવનામૃત એટલે કે આપણને ખબર છે કે ભગવાન અલ્ટિમેટ છે તો એમના બારેમાં અવેરનેસ આપવી. કે એના બારામાં ઉપદેશ આપે. અવેરનેસ ના, ઉપદેશ આપણે ના આપી શકીએ. આપણે તો જસ્ટ કહી શકીએ કે હા કૃષ્ણની ભક્તિ કરવી જોઈએ. ઓકે. બરાબર. જો આ બધા જે જવાબ આપ્યો બધા સાચા જવાબ છે તો ડેફિનેટલી આપણે 2-3 રીતે સમજાતા કે ભાઈ સૌથી પહેલા તો કોઈ જીવ હત્યા ન કરવી જોઈએ. આપણે એ પણ એક આપણે અહિંસા છે જે આપણે કોમન સેન્સમાં સમજીએ છીએ. આપણે બીજું કે ભાઈ આપણે કોઈની આધ્યાત્મિક માર્ગમાં આપણે અવરોધક અથવા બાધા અથવા પાણો ન નાખવો જોઈએ. એ પણ એક જાતની અહિંસા છે. અને ત્રીજું કે ભાઈ આપણને જો આ જ્ઞાન મળેલું હોય તો આપણા જે થોડું ઘણું સીમિત અથવા અલ્પ માત્રામાં જ્ઞાન મળેલું હોય પણ કોઈને આપણા કરતા પણ ઓછું જ્ઞાન હોય અને જિજ્ઞાસુ તરીકે આપણી પાસે આવે તો આપણે પણ એ જ્ઞાન આપવામાં એને પ્રવૃત્ત થવું જોઈએ. આપણે પણ એમાંથી એને વંચિત ન રાખવું જોઈએ. કારણ કે જો આવી રીતે જ્ઞાન આપશું તો હોઈ શકે એ પણ કૃષ્ણ વિભાવનામૃતમાં પરોવાય અને એવી રીતે એના જીવનનો પણ ઉદ્ધાર થાય. પણ જો આપણે જ્ઞાન ન આપીએ તો એનાથી વંચિત રહીએ તો એ રીતે આપણે એની અધોગતિ થાય. તો એ રીતે પણ આપણે એની અહિંસા કરેલી કહેવાય. એટલે કે આ રીતે આપણે અહિંસાને 2-3 રીતે સમજ્યા. આના સંદર્ભમાં ભગવાન કહે છે કે આનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય છે. તો અહીંયા તમે જુઓ ભગવાન આપણને શારીરિક તપના સંદર્ભમાં કેટલી બધી સરસ સરસ બધી ચીજો બતાવે છે. આપણે આજના સંદર્ભમાંથી કેટલી આપણે આચરણમાં મૂકીએ છીએ. આમ જુઓ તો આપણે કહી શકીએ કે બહુ ઓછા માત્રામાં આ બધી ચીજો આપણા આચરણમાં હોય છે. આપણે તો આપણે કેવી રીતે કહી શકીએ કે ભાઈ આપણે પણ શરીરનું તપ કરીએ છીએ? આમ કહી શકીએ તો આપણે વધારે ને વધારે તો આપણે આ શરીરને ભોગવીએ છીએ અથવા તો શરીરના સુખ માટે જ આ બધી પ્રવૃત્તિઓમાં આપણે પ્રવૃત્ત થયેલા હોય છે. આપણે જેમ કે થોડું ઘણું આપણે શું છે માતા પિતાને આપણે આદર આપતા હોઈએ છીએ. એમાં પણ ક્યારેક ક્યારેક આપણને ગુસ્સો આવી જતો હોય છે. ક્યારેક એની સામે પણ આપણે ખોટા વચનો બોલી દઈએ છીએ. ક્યારેક ક્યારેક આપણા ગુરુની સંદર્ભમાં પણ આપણને
જેટલું આપણે માન સન્માન આદર આપવો જોઈએ એ પ્રમાણે સંપૂર્ણ રીતે આપણે આપી શકતા નથી. બ્રાહ્મણો તો આપણે કહીએ ને કે આપણે આજની તારીખમાં બ્રાહ્મણો એવા બધા સારા ચોખ્ખા અને ઉત્કૃષ્ટ બ્રાહ્મણો પણ મળતા નથી, અને જો મળે છે તો પણ ક્યારેક આપણે એને નજરઅંદાજ કરીએ છીએ. અને પરમેશ્વરને આપણે કહી શકીએ કે થોડું ઘણું આપણે માનીએ છીએ અને એ પ્રમાણે આપણે ભગવાનની ભક્તિને એમાં પ્રવૃત્ત થયેલા હોય છે. બાકી સંપૂર્ણ રીતે આપણા શરીરનું તપ માટે ભગવાને કેટલી બધી ચીજો આપણને બતાવે છે, પણ આ બધી ચીજોનું આપણે કહે ને કે થોડું ઘણું પાલન કરતા હશું, પણ જો આવી રીતે સરસ રીતે જો આમાં પાલન કરીએ ને તો આપણને જે શરીર મળેલો છે ને એનો પણ આપણે સારામાં સારો ઉપયોગ કરવો કહેવાય. કારણ કે શારીરિક તપ કરવું અથવા તો શરીર દ્વારા તપ કરવું એ પણ એક બહુ જરૂરી છે. આપણે આમાં એમ નથી કે ભાઈ આપણે અષ્ટાંગ યોગ અથવા હઠ યોગને ફોલો કરવાનો છે, પણ આ બધી જે પ્રક્રિયા ભગવાન બતાવે છે ને એ પણ આપણા શારીરિક તપમાં આવી જાય છે. તો કલયુગમાં તો આપણે કહી શકીએ કે આનાથી વધારે ઉત્તમ આપણને શું મળી શકે? કારણ કે આપણે એવા તપસ્યા અને એવી સાધના માટે તો આપણે પ્રવૃત્ત થઈ જ શકવાના નથી, એવી શક્તિ જ નથી આપણા પાસે, અથવા તો એવી મનને આપણે કમ્પ્લીટલી એટલું નિયંત્રણમાં પણ રાખી શકતા નથી. તો શરીરનું તપ કેવી રીતે કરવું? આ બધા ઉપાય ભગવાન આપણને બતાવે છે, અને આપણે આચરીએ તો પણ આપણું શરીરનું તપ આપણે કરી શકીએ છીએ. પછી ભગવાન આપણને વાણીનું તપ બતાવે છે. તો 15મા શ્લોકમાં કહે છે સત્ય, એટલે કે સાચું બોલવું, પ્રિય લાગે એવું, એટલે કે બીજા લોકોને ગમે એવું. કઠોર શબ્દ, ઉદ્ધત વાણી, અથવા તો કહીએ ને કે જે પ્રમાણે આપણે 16મા અધ્યાયમાં સમજ્યા ને અસુર લોકોનો કેવો વ્યવહાર હોય છે, એકદમ ઉદ્ધત હોય છે અને કઠોર વાણી લોકો વાપરતા હોય છે. તો આ એકચ્યુઅલી અસુરોના ગુણ છે. પણ આપણે ભક્ત તરીકે બીજા લોકોને પ્રિય લાગે એવા, એટલે કે આનો મતલબ એમ નથી કે આપણે એની સામેવાળાની ચાપલુસાઈ અથવા આપણે એની કહે ને કે ગધા મંજૂરી કરવાની અથવા એની ખુશામતખારી કરવાની. પ્રિય લાગે એવો મતલબ શું છે કે જે પ્રમાણે કીધું ને આપણી વાણી છે ને મધુર હોવી જોઈએ, આપણી વાણી સરળ હોવી જોઈએ, આપણી વાણીમાં સાદા શબ્દ વાક્યો અથવા શબ્દો એ પ્રમાણે આવેલા હોઈએ કે જેથી કરીને શું એ વાણી આપણને સાંભળવી ગમે, આપણે કે જેથી કરીને એની વાણી સાંભળીને એના મનમાં પણ ઉતરી શકે, એના બુદ્ધિમાં પણ ઉતરી શકે. પછી હિતાવ, એટલે કે ડેફિનેટલી બધા માટે આપણે કલ્યાણકારી બોલવાનું છે. આપણે અનાપ શનાપ ખોટા શબ્દો કે અનાપ શનાપ પોતાના હિત માટે અથવા તો આપણા પોતાના સ્વાર્થ માટે આવું ક્યારેક બોલીએ અને બીજાના માટે નુકસાનકારક હોય તો આપણે કહી શકીએ કે આપણે સારું આચરણ નથી, આપણી વાણીનું આચરણ બરોબર ન કહેવાય. અને બીજાને ઉદ્વેગ ન પમાડનારા વચનો, એટલે કે ભાઈ સામેવાળાને આપણે પ્રોવોક નથી કરવાના, ઉત્સુક નથી કરવાના, અથવા તો એને ઉશ્કેરણી કરીને એને ઉત્તેજિત નથી કરવાના કે આપણા વચનો સાંભળીને પોતે ગુસ્સામાં આવી જાય, આપણા વચનો સાંભળીને કંઈ ન કરવાનું કરી બેસે, આપણા વચનો સાંભળીને કંઈક અલગ રીતે વ્યવહાર કરે. આવા વચનો આપણે બોલવાની કોઈ જરૂર હોતી નથી. એટલે કે આ રીતે ભગવાન આપણને 3-4 પ્રક્રિયા બતાવે છે અને કહે છે કે આ તથા વૈદિક ગ્રંથોનું નિત્ય પાઠ કરતા રહેવું. આ એક સરસ મજાનું ભગવાન આપણને ઉપરાંત બતાવે છે. આપણે જે બધા શાસ્ત્રોને બધાનું અત્યારે અધ્યયન કરી રહ્યા છે, પઠન કરી રહ્યા છે, એ પણ આપણું એક જોવા રહીએ તો આપણે કે ભાઈ આપણું વાણીનું અને મનનું તપ છે. કેવી રીતે વાણીનું અને મનનું તપ હોય છે? જેમ કે માની લો આપણે કોઈ બી આધ્યાત્મિક ગ્રંથનું, જેમ કે અત્યારે ભગવદ્ ગીતા અને ભાગવતમનું આપણે અધ્યયન અને પઠન કરતા હોઈએ તો થોડું ઘણું શું આપણે આસ્તે આસ્તે, ઘણા ઓછા લોકોને મનમાં ને મનમાં વાંચવાની હેબિટ હોય છે, કંઈક ને કંઈક નહીં તો થોડા જોશથી વાંચવાની હેબિટ હોય, અથવા તો થોડું ઘણું આસ્તે આસ્તે એ લોકો વાંચતા હોય. તો જ્યારે વાંચતા હોય ત્યારે પણ એક રીતે એનું બોલવાનું થોડું થોડું ચાલતું, એટલે કે એ રીતે એનું વાણીનું તપ બી થઈ ગયું અને મન પણ એમાં ઘણું શાંત રહે છે, એટલે કે એ રીતે એનું મનનું પણ તપ થઈ જાય છે. તમે જો આપણે જ્યારે લેવલ 1 ને બધું શરૂ કરીએ છીએ, જેમ કે હમણાં 46મો બેચ શરૂ થશે, એમાં આપણે નોર્મલી અડધી કલાક પહેલા ક્લાસ શરૂ કરીએ છીએ, ત્યારે આપણે શ્લોકા પઠન અને શ્લોકા અનુવાદ લઈએ છીએ. અને મને ખ્યાલ છે ત્યાં સુધી દીપ્તિ માતાજી અને રાજેન્દ્ર પ્રભુજી કન્ટિન્યુઅસ ઘણા વખતથી છે નાની સેવા આપી રહ્યા છે. તો હવે 3 જૂનથી પાછો આપણો બેચ શરૂ થવાનો છે, 46મો બેચ. રાજેન્દ્ર પ્રભુજી આજે છે આપણી સાથે, તો રાજેન્દ્ર પ્રભુજી આપ સેવા આપશો નેક્સ્ટ બેચમાં શ્લોકા પઠનની, અનુવાદની? ક્યાં છે રાજેન્દ્ર પ્રભુજી આપણી સાથે આજે? ઓકે, આપનો અવાજ ક્લિયર નથી આવતો. થોડું. હેલો. હા જી રાજેન્દ્ર પ્રભુજી બોલો. ચારધામની જાત્રાએ જઈએ છે એટલે ક્યારે ક્યાં હોઈશું કઈ નક્કી નથી. સરસ સરસ, ચાલો બહુ સરસ. ચાલો, અવની માતાજીનો એન્ટ્રેસ થઈ ગયો છે, અવની માતાજી સેવા આપશે. અવની માતાજી પણ ઘણી વાર આપણે શ્લોકા અનુવાદમાં એમાં જોડાય છે દીપ્તિ માતાજીની સાથે. દીપ્તિ માતાજી પડે ઘણા વખત આપણને સેવા આપી રહ્યા છે. તો આ બધું પણ શું છે કે આપણું વાણીનું તપ છે અને મનનું પણ તપ એમાં આવી જાય છે. અને હવે જે લોકો માની લ્યો, જે રમેશ પ્રભુજી આપનો એન્ટ્રેસ છે.
અને અમુક એવું કઈ રીતનું હોય છે શ્લોક પઠનનું? શું કહે છો પ્રભુજી? આ જે શ્લોક પઠનનું તમે કીધું ને, હા હા, એ કઈ રીતનું હોય બોલવાનું હોય છે એમાં? એટલે એમાં શું છે, આપણે શ્લોક એટલે પઠન કરવાના હોય છે અને જે અધ્યાય આપણે દિવસમાં લેવાના હોય, જે દિવસે ક્લાસ હોય હા એના પહેલા જેટલા બી હા શ્લોક એ અધ્યાયમાં આવેલા હોય છે એ બધા શ્લોકનું હા. પઠન અને સાથે સાથે અનુવાદ લઈએ છીએ આપણે. એટલે અડધો કલાક કે કલાક પહેલા ચાલતો હોય? લગભગ અડધો કલાક ચાલતો હોય છે. ખાલી 2 અધ્યાય બહુ મોટા હોય છે, બીજો અને 18મો અધ્યાય, તો આપણે પોણો કલાક જેવું ચાલે છે એમાં. બરોબર છે. હા લખ્યું, મેં કોઈ જોઈન નથી કર્યું એટલે મેં પૂછ્યું. ઓકે, એ તો તો ફાવ પ્રભુજી, આપણને, વાંધો નહીં. શ્લોકનો અનુવાદ ફાવ આપણને. ઓકે, જરૂર હોત કે હજુ કરીશું આપણે છે. બરોબર, તો પ્રભુજી આ 46મા બેચમાં 6 વાગે જોડાઈ જાજો, સેવા આપજો એમાં. ચોક્કસ 6 વાગે તો હા, વહેલા. એટલે 5:30 જોડાવવું પડશે આપણે. 5:30 થી ઓકે, શ્લોક વાંધો પઠન નહીં. વાંધો નહીં. ઓકે સરસ. ઓકે. તો અવની માતાજી હશે, આપ હશો, દીપ્તિ માતાજી હશે. ઓકે, છેલ્લા 3 પ્રભુજી છેલ્લા 3 લઈ શકીશ, કારણ કે હા 31 થી 15 સુધી, અરે 14 સુધી જાત્રામાં છીએ. 31, બરોબર. ઓકે, સરસ. ચાલો, ક્યાં બદ્રી, કેદાર, ગંગોત્રી, જમનોત્રી જાવ છો? હા પ્રભુજી, 4 ધામ. ઓકે ઓકે, સરસ. ચાલો, તો આ રીતે ભગવાન આપણને વાણીનું તપ, પેલા આપણને શરીરનું તપ બતાવ્યું, અને અહીંયા આપણને વાણીનું તપ બતાવ્યું કે ભાઈ ડેફિનેટલી આપણે સીધા સરળ શબ્દો બોલવા જોઈએ, બીજાને ગમે એવા, બીજાને કલ્યાણકારી અથવા તો બધા માટે કલ્યાણકારી હોય એવા, અને કોઈને ઉદ્વેગ ન પમાડનાર તથા ઉશ્કેરણી કરવા વાળા આપણે શબ્દોનો પ્રયોગ ન કરવો જોઈએ. હવે પછી ભગવાન આપણને 16મા શ્લોકમાં કહે છે, અને સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ તથા જીવનની શુદ્ધિ, આ સર્વ મનના તાપ છે. તો આમાં તમે જો મનના તપની સાથે ભગવાન જે ચીજો બધી જોડે છે, આપણે કહી શકીએ કે બધી આપણને છે ને આચરણ કરવામાં થોડી ઘણી અઘરી લાગે, પણ જો આને આપણે આચરણ કરી લઈએ ને, તો આના સંદર્ભમાં આપણે મનને પણ છે ને બહુ સરસ રીતે કાબુમાં રાખી શકીએ છીએ. જેમ કે સંતોષ, આપણી પાસે જે કાંઈ પણ ચીજ હોય એનાથી આપણે સંતોષ માનીએ, જે આપણને મળેલું હોય એ પર્યાપ્ત છે, ભગવાનની મરજી પ્રમાણે આપણને મળેલું છે, એવી ભાવનાથી આપણે કેળવીએ તો બી આપણને ઘણો અંદરથી સંતોષ થાય. એટલે કે આપણી મન ઉપર અને ઇન્દ્રિય ઉપર પણ આપણે કાબુ મેળવી શકીએ, અને વધારે ને વધારે ઈચ્છાઓ પણ આપણી બધી જાગૃતતાથી અટકી જાય આપણે. સરળતા એટલે કે ભાઈ ડેફિનેટલી આમાં પણ આપણે શું છે, લાઈફના આચરણના રૂપમાં આપણે કહી શકીએ કે ભાઈ લાઈફમાં કેવી રીતે સિમ્પ્લિસિટી આપણે પહેલા સમજ્યા, આપણા પહેરવેશમાં સરળતા, આપણા વાણીમાં સરળતા, આપણી બુદ્ધિમાં સરળતા, આપણા કહીને કે ભાઈ આપણા જ્ઞાનમાં અથવા તો આપણા આચરણમાં પણ આપણે સરળતા કેળવવાની છે. અને આવી જ સરળતા આપણે કેળવશું ને, તો ડેફિનેટલી આપણને પણ આપણને મનને કાબુમાં રાખવામાં બહુ મદદ કરશે. કારણ કે અહીંયા જે ભગવાન 4-5 ચીજ બતાવે છે ને, આ બધું મનના સંદર્ભમાં છે. અને મનને કાબુમાં રાખવું હોય ને, તો આ બધી ટેકનિકના રૂપમાં આપણે અપ્લાય કરી શકીએ છીએ. કારણ કે આ રીતે જો કરીએ તો ડેફિનેટલી આપણે મન જ્યાં આપણું ભટકતું હોય ત્યાંથી આપણે એને વાળી શકીએ આપણે, અને આપણે ભગવાનમાં પણ ધ્યાન કેન્દ્રિત કરી શકીએ. એટલે કે સરળતા આપણે લાઈફમાં સિમ્પ્લિસિટી બહુ જ જરૂરી છે, જેથી કરીને આપણને મન ઉપર કાબુ મેળવવામાં પણ કામમાં આવી શકે છે, અથવા તો મદદરૂપ થાય છે. ગાંભીર્ય એટલે કે શું, થોડું ઘણું સિરિયસ અથવા ગંભીર થવાનું છે. તો અહીંયા શેના સંદર્ભમાં આપણે ગંભીર થવાનું છે, તો કે ભાઈ પહેલું તો શું કે ભાઈ આપણા જે ઈચ્છાઓ કેળવીએ છીએ એનું ચિંતન નહીં કરવાનું આપણે. અને બીજું ગંભીર શેના થવાનું, તો કે ભાઈ જે આપણે આધ્યાત્મિક પ્રવૃત્તિઓનો સંકલ્પ અથવા જે નિર્ણય લીધેલો છે એમાં પણ આપણે સરસ રીતે જોડાયેલું રહેવાનું. જેમ કે અત્યારે અવની માતાજી અને રમેશ પ્રભુજી આપણને જણાવ્યું કે ભાઈ શ્લોકા પઠન અને અનુવાદમાં સેવા આપી શકશે. તો એ આપણે યાદ રાખવાનું કે ચાલો 46મો બેચ શરૂ થવાનો છે, 6 વાગ્યાનો ક્લાસ છે, તો અડધા કલાક પહેલા શ્લોકા પઠન અનુવાદ શરૂ થઈ જાય છે. આપણે એમાં સેવા બજાવવાનું એકવાર કીધેલું છે, એમાં સરસ રીતે આપણે જોડાઈ જઈએ. રાજેન્દ્ર પ્રભુજી કેવું તરત કહી દીધું કે ભાઈ 14 તારીખ પછી છેલ્લા 4 અધ્યાયમાં હું પણ જોડાઈ જઈશ. એટલે કે આ બધું એક જાતનું કમિટમેન્ટ છે. આપણું જે ગાંભીર્ય અથવા જે સિરિયસનેસ છે ને, એ આમાં થાય છે. આપણે કે કેવી રીતે આપણે આમાં જે કોઈ પણ પ્રવૃત્તિમાં આપણે સિરિયસ થઈને આગળ વધીએ ને, એ ડેફિનેટલી અલ્ટિમેટલી આપણને સારું પરિણામ આપે જ છે. આત્મસંયમ એટલે કે ભાઈ આપણી આત્માની સાથે આપણે જોડાવાની કોશિશ કરવાનું છે. ક્યારે જોડાઈ શકીએ? જ્યારે મન ઉપર આપણે કાબુ રાખેલો હોય ત્યારે જ ને. મન જ ઉપર કાબુ ન હોય ને આમ તેમ બધું ભટકતો હોય, આપણા ઇન્દ્રિયના 5 ઘોડા આમ તેમ ભટકતા હોય, તો આત્મા તો બિચારી આપણે રથમાં બેઠેલીની અવસ્થા કેવી હોય છે, આપણે ત્રીજા અધ્યાયમાં પિક્ચર દ્વારા સમજીએ છીએ ને. તો મનને કાબુમાં રાખશું ત્યારે જ તો આપણે આત્મા સાથે આપણે જોડાશું ને. તથા જીવનની શુદ્ધિ
જીવનની શુદ્ધિ એટલે કે મનમાં આપણે રાગ, દ્વેષ, ક્રોધ અથવા તો ઈર્ષા, અહંકાર આ બધું જ્યારે એમાંથી આપણે પરે થઈએ એ જ આપણા જીવનની શુદ્ધિ છે, એ જ આપણી આત્મશુદ્ધિ છે. આ બધું ભગવાન કે છે આ સર્વ મનના તપ છે. હવે પછી ભગવાન આપણને બતાવે છે કે જે 3 પ્રકારના તપ આપણને બતાવી દીધા, શરીર, મન અને વાણીનું તપ. હવે કેવી રીતે એનું આચરણ કરવાનું, તો એના સંદર્ભમાં કહે છે કે દુર્મોહી લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્ય દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક હોય છે. એટલે કે ડેફિનેટલી આમાં પણ જે 3 પ્રકારનું આપણે તપ કરીએ, કોઈ પણ પ્રકારની આપણે ફળની ઈચ્છા નથી રાખવાની. ફળની ઈચ્છા રાખીને કરશું તો ડેફિનેટલી આપણને એ બંધન કરતા થઈ જશે અને આપણી મુક્તિના પંથ ઉપર આપણને મદદરૂપ નહીં થાય. એટલે કે આના સંદર્ભમાં જે ભગવાન અહીંયા 3 પ્રકારનું તપ બતાવે છે, જેમ કે અહીંયા તમે જો 4 ધામનો ફોટો આપેલો છે, જે હમણાં જ રાજેન્દ્ર પ્રભુજીએ કીધું છે કે પોતે 4 ધામની યાત્રામાં જાય છે 31 તારીખથી, એટલે કે ગંગોત્રી, યમનોત્રી અને કેદારનાથ, બદ્રીનાથ. અને બીજી રીતે આપણે શાસ્ત્ર પ્રમાણે 4 ધામ એ પણ છે કે ભાઈ ઉત્તરમાં આપણે બદ્રીનાથ આવે છે, દક્ષિણમાં આપણે રામેશ્વરમ આવે છે, પૂર્વમાં આપણે જગન્નાથપુરી આવે છે અને પશ્ચિમમાં આપણે દ્વારકા આવે છે. એ રીતે પણ આપણે 4 ધામ કહેવાય છે. એના સિવાય આપણે કહી શકીએ કે વૃંદાવનની યાત્રા છે આખી, પછી માયાપુરની યાત્રા છે. તો આ બધું એકચ્યુઅલી શું છે, જો ભગવાનના ધામમાં આપણે જઈએ ને ત્યાં છે ને આપણું આ 3 પ્રકારનું તપ છે એમાં આવી જાય છે. તમે કહેશો કેવી રીતે 3 પ્રકારનું તપ આવ્યું? તો જો સૌથી પહેલા આપણે છે ને ભગવાનના ધામમાં જ્યારે જઈએ છીએ તો થોડી ઘણી આપણને તકલીફો થાય છે. જેમ કે આ 4 ધામ યાત્રા કરવી બહુ કઠિન છે. આપણે હવે તો ખેર બધા હેલિકોપ્ટર ને બધાના સાધનો થઈ ગયા છે, એટલે કે માણસો એમાં બુકિંગ ને બધું કરાવી જાય છે. બાકી યમનોત્રીમાં પણ છે ને લગભગ 6 થી 8 કિલોમીટરની યાત્રા છે ને આપણે પગે ચાલીને કરવાની હોય છે. અને આપણે કેદારનાથમાં તો 14 કિલોમીટરની યાત્રા છે આપણે, જે આપણે ચાલીને કરવાની હોય છે. મને ખ્યાલ છે કે હું જ્યારે લગ્ન નહોતા થયા અને ત્યારે એના પહેલા ગયો હતો બદ્રીનાથ, કેદારનાથ, ત્યારે આ બધી યાત્રા બહુ કઠિન હતી. ત્યારે તો હેલિકોપ્ટરની સુવિધા ઉપલબ્ધ બી નહોતી. અને લગ્ન પછી બી એકવાર ગયો ત્યારે પણ હું એકવાર ઘોડામાં એમાં ગયો હતો તમારે. અને હમણાં રિસેન્ટલી જ્યારે 3જી વાર ગયો હું તમારે 4 ધામની યાત્રા, ત્યારે છેલ્લી વાર એમાં હું કેદારનાથ આપણે હેલિકોપ્ટરમાં ગયો હતો. જી રમેશ પ્રભુજી, શું કહો છો? પ્રભુજી યાત્રા તો ચાલીને જ કરે, બાકી હેલિકોપ્ટરના સાધનમાં કરીએ ને બધું પિકનિક કહેવાય. એટલે તો આ બધી હોનારો તો થવાની ચાલુ થઈ ગઈ છે, કારણ કે યાત્રા જેવું થયું જ નથી. લોકો ઠંડી હવા ખાવાનું ફરવા જ જાય છે. આપની વાત થોડી ઘણી સાચી બી હોઈ શકે. ઓકે, તો એકચ્યુઅલી જો સુખ સગવડ થયેલી છે, સુવિધાઓ બધી ઉપલબ્ધ થયેલી છે, પણ જો આપણે ભગવાનના કામ માટે અને ભગવાન માટે વાપરીએ ને તો આપણે કહી શકીએ કે આપણો ભાવ એમાં પ્રગટ થાય છે. પણ જો આવો ભાવ પણ આપણને એમાં ન થાય ને, સુવિધા, સગવડ અને સાધનોનો ઉપયોગ આપણે એવી ભાવનાની સાથે ભાવનામૃત સાથે જો ભગવાનમાં આપણે જોડીએ ને તો આપણે કહી શકીએ બધું આપણું આધ્યાત્મિક છે. આપણે પણ આપણે ખાલી જે પ્રમાણે રમેશ પ્રભુજીએ કીધું ને કે હિલ સ્ટેશન ફરવા તરીકે જવું હોય, હવા ફેર કરવા જવું હોય, અથવા તો ગરમીથી ભાગવાના પ્રક્રિયા જાણીએ તો ઘણી ખરી અંશે આપણને લાભ ઓછો થાય છે. એનીવે, તો આપણા તો બધા અત્યારે આ બધા જ્ઞાનમાં પ્રવૃત્ત થયેલા છે. આપણા બધાનો તો ભાવ એવો સારો જ હોય છે કે ભાઈ આપણે આ બધી ચીજોનો સુખ સગવડ અને આપણા શરીર પ્રમાણે આપણે એનો જે પ્રમાણે લાભ લેવાનો લઈએ, પણ આપણો ભાવ ભગવાન સાથે જોડાયેલો હોય છે. આપણે તો હવે આપણે જોઈએ કે ભાઈ આમાં કેવી રીતે 3 પ્રકારનું તપ આપણે આવી જાય છે. તો થોડી ઘણી આપણી બધી શારીરિક તકલીફો આપણને ભગવાનના ધામમાં થાય છે. જેમ કે ગોવર્ધન પરિક્રમા કરીએ, આટલા ઉનાળામાં પણ ઘણા લોકો ઉઘાડા પગે ગોવર્ધન પરિક્રમા કરતા હોય છે, એટલે કે એમાં આપણું શરીરનું તપ આવી ગયું. વાણીનું તપ ક્યારે આવે? જ્યારે જેમ કે માની લો આખા ગ્રુપમાં આપણે ગયા હોય અને સરસ મજાનું આવું કીર્તન કરતા કરતા આપણે જઈએ અને આપણી ભાવનાને ભગવાનમાં જોડતા જઈએ. આપણે આજે જેમ કે કોઈ સાધન સગવડ ને બધું પણ આપણે વાપરીએ, હેલિકોપ્ટરમાં કે એમાં પણ જઈએ, પણ ત્યાં પણ શું છે, બધા ભક્તો હોય, બધાની સાથે આપણે કીર્તન ગાતા ગાતા જઈએ અને એવી રીતે બધી આવી કથા ગાતા ગાતા જઈએ તો આપણું વાણીનું તપ એમાં આવી ગયું. અને જ્યારે આવી રીતે વાણીનું તપ અને મનનું શરીરનું તપ થતું હોય છે, ત્યારે તમે જુઓ ભગવાનના ધામમાં જઈને આપણને કેટલી પરમ શાંતિ પ્રાપ્ત થાય છે, કેટલું આમ કે પરમ આનંદની અનુભૂતિ થાય આપણને કહી શકીએ. તો ડેફિનેટલી એમાં મનનું પણ આપણને તપ આવી જાય છે. એટલે કે આ રીતે કોઈ પણ ભગવાનના ધામમાં એવી પૂર્ણ શુદ્ધ ભાવનાથી જો આપણે જઈએ ને તો આ બધા લાભ આપણને મળે છે. હવે આપણે જોઈએ 18મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે જે તપ દમપૂર્વક તથા સત્કાર, સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાશિ રજોગુણી કહેવાય છે. આના સંદર્ભમાં પણ આપણે જોઈ શકીએ છીએ. આપણે થોડો ઘણો ગઈકાલે એક એક્ઝામ્પલ આપણે થોડો ડિસ્કસ કર્યો હતો, એ પણ આપણે કોઈનું નામ ન લઈને પણ એ પ્રમાણે થોડું ડિસ્કસ કરીએ
જેમ કે મારા ખ્યાલથી કદાચ શશી માતાજીનો પ્રશ્ન હતો. શશી માતાજી છે આજે આપણી સાથે? હરે કૃષ્ણ. ઓકે, નથી લાગતા કદાચ. અચ્છા, જો શશી માતાજી ઓકે. તો શશી માતાજી આપણને એક આશ્રમ વિશે કીધું હતું કે ત્યાં આપણે શું છે બધા લોકોને આવા પ્રકારના યજ્ઞ કરાવે છે. તો ડેફિનેટલી જો એના શિષ્ય, હરે કૃષ્ણજી, ધન્ય, હરે કૃષ્ણ શશી માતાજી. ઓકે, તો જે પ્રમાણે શશી માતાજી ભણેલું એ એક ને જે નામનો આશ્રમ છે આપણે ત્યાં બધા વિદ્યાર્થીઓને બધાને લોકોને શું છે યજ્ઞ કરીને એ લોકોને શિક્ષિત કરવા માટે યજ્ઞ કરવાની પ્રવૃત્તિઓને બધી થાય છે. તો જો એ જે લોકો યજ્ઞ કરે છે ને એ આપણે શિક્ષા આપવા માટે જે યજ્ઞ કરે છે એને આપણે સતોગુણી યજ્ઞ કહી શકીએ. પણ જે સંસ્થા ચલાવે છે અને જે નામથી સંસ્થાઓ ચાલે છે એટલે કે એની પાછળ આપણે કહી શકીએ કે રજોગુણી થઈ ગયું. એટલે આમ જો ને તો આજની તારીખમાં બહુ છે ને આ બધી માઇન્યુટલી પારખી લાઈન છે કે કેવી રીતે કઈ ચીજને આપણે રજોગુણી કરવી ને કઈ ચીજને આપણે સતોગુણી કરવી ગણવી આપણે. તો ત્યાં જે પ્રક્રિયા થાય છે બરાબર એ સતોગુણી છે, પણ એની પાછળ જે નામ રહેલું છે ને એ આપણે કહી શકીએ કે રજોગુણી છે. અને એના સંદર્ભમાં જે મેં વર્ણવેલું છે ને કે આવો એક ટાઈપનો તપ દંભપૂર્વક તથા સત્કાર અને સન્માન તેમજ પૂજા પામવા માટેની, પૂજા કરવા માટે નહીં પણ પૂજા પામવા માટે. એટલે કે એ લોકોને શું હોય છે કે આવી બધી પ્રક્રિયા કરે કે જેથી કરીને એની પબ્લિસિટી વધારે થાય અને માર્કેટમાં એ લોકો પણ એને ભગવાન તરીકે અથવા મોટા મહાત્મા તરીકે અને ઋષિ મુનિઓ તરીકે પૂજે અને વધારે ને વધારે દાન એકઠું કરે અને વધારે ને વધારે આવી કોઈક ને કંઈક અલગ રીતે પ્રક્રિયામાં પ્રવૃત્તિઓમાં એ લોકો પ્રવૃત્ત થાય. તો આની પાછળનો જે હેતુ અથવા જે ઉદ્દેશ રહેલો હોય છે ને એ આપણે કહી શકીએ કે થોડો ઘણો રજોગુણી થઈ જાય છે. પણ ડેફિનેટલી એ લોકો જે કાર્યમાં પ્રવૃત્ત થયેલા હોય છે એ ક્યારેક ક્યારેક આપણે કહી શકીએ કે સારા કાર્ય છે. પણ આમાં શું કોનું વધારે પ્રાધાન્ય છે અને કોનું કોના ઉપર વર્ચસ્વ છે એ પાતળી રેખા છે ને આપણે વિભાજિત કરવું બહુ ક્યારેક અઘરું થઈ જાય છે. એટલે કે સમજાતું નથી કે ક્યાં આ રજોગુણી કરે છે કે ભાઈ સતોગુણી છે. આપણે આના સંદર્ભમાં પણ આ એક દાખલો આપણે એ લીધો. બીજો દાખલો જેમ આપણે લઈએ કંઈક આવા પોલિટિકલ ઓર્ગેનાઇઝેશન ને બધું હોય આપણે એ લોકો પણ શું કે ક્યારેક અનશન ઉપર ઉતરે અથવા તો ઉપવાસ ઉપર ઉતરે. એ લોકોનો પાછળનો પણ હેતુ શું હોય છે કે ભાઈ સામેવાળાને નુકસાન કરવું, એની અગેન્સ્ટમાં પોતે કઈ સોલ્યુશન ન આપે. આજે અનશન ઉપર ઉતરા, આવા આંદોલન કરે, આવો વિરોધ કરે, આવા મોટા મોટા જુલુસ કાઢે અને કંઈક ને કંઈક અલગ અલગ સ્ટ્રાઇક ઉપર જાય, એની પાછળનો હેતુ શું કે ભાઈ સામેવાળો માણસ જે કરે છે એને રોકવાનો અથવા તો એનાથી ઉલટું કરવાનું. આ બધા પણ શું છે એક આપણે કહી શકીએ કે ભાઈ રજોગુણી છે અને તે ચંચળ તથા અશાશ્વત છે. એટલે કે ડેફિનેટલી એની કોઈ પરમ ગતિ નથી. આપણે બધું આ ભૌતિક દુનિયા માટે જ લોકોએ કંઈક ને કંઈક મેળવવા માટે કરેલું હોય છે અને મળી જાય અથવા તો ન મળે એટલે કે ફરીથી પાછો એનો નાશ થાય છે. હવે પછી 19મા શ્લોકમાં ભગવાન આપણને તમોગુણ વિશે બી બતાવે છે કે આજે તપ જે છે એ તમોગુણી પણ હોય છે કે મૂર્ખામીને વશ થઈને આત્મ ઉત્પીડન માટે અથવા બીજાઓનો વિનાશ કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ વાળું હોય છે. તો ડેફિનેટલી પહેલાના યુગમાં આવી રીતે બધા આ જેમ કે હિરણ્યકશ્યપ આવી રીતે આકરું તપ કરેલું હતું. શું મળ્યું એને? કઈ ફળ એને પ્રાપ્ત થયું? કેટલા બધા એને બ્રહ્માજી પાસેથી વરદાન માગી લીધા, આમ ન મરવું, એમ ન મરવું, આનાથી ન મરવું, ઓલી રીતે ન મરવું, આવી રીતે ન મરવું, કેટલું બધું એને કહી દીધું. તેમ છતાં એને કઈ લાભ થયો? અંતે નરસિંહ રૂપે અવતારમાં ભગવાન પ્રગટ થયા અને એનો વિનાશ કર્યો. એટલે કે આવું બધું મૂર્ખામી ભરેલું હોય છે અને આત્મ ઉત્પીડન. કારણ કે ભગવાને આપણને જો આ 17મા અધ્યાયના શરૂઆતમાં ભગવાને શું કીધું હતું કે જે લોકો આવો આકૃત તપ અથવા કઠોર સાધના કરે છે જે શાસ્ત્રના વિરુદ્ધ હોય છે એ પોતાની અંદર રહેલા આત્મા અને પરમાત્માને પણ નુકસાન પહોંચાડે છે, એને પણ દુઃખ પહોંચાડે છે. તો ડેફિનેટલી આવા બધા શાસ્ત્રોના ઉલ્લેખમાં ન હોય અને શાસ્ત્રોના આપણે વિપરીત રૂપે આવું કઠોર તપસ્યા સાધના અને વ્રત કરીએ તો આપણે અંદર રહેલી આત્માને જ આપણે દુઃખ પહોંચાડીએ છીએ અને બીજાઓને વિનાશ કરવા કે હાનિ પહોંચાડવા. એટલે કે જે પ્રમાણે આપણે થોડું ઘણું પોલિટિકલ ઓર્ગેનાઇઝેશનનું બધાનું જોયું ને, અનશન ઉપર ઉતરે એનો પાછળનો હેતુ શું કે ભાઈ સામેવાળાને નુકસાન થવું જોઈએ. મને ફાયદો થાય કે ન થાય અલગ વાત છે, સામેવાળાને નુકસાન પેલા થવું જોઈએ. આવા હેતુથી જો કરવામાં આવતું હોય તો એને ભગવાન કહે છે કે આ તમોગુણી કહેવાય છે. હવે ભગવાન આપણને 20 થી લઈને 22મા શ્લોકમાં આપણને દાન વિશે બતાવશે અને દાન પણ સતોગુણી, રજોગુણી અને તમોગુણી દાન હોય છે. તેના સંદર્ભમાં ભગવાન આપણને કહે છે 20મા શ્લોકમાં, જે દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના, જેમ યજ્ઞ આપણે કર્તવ્ય સમજીને કરવાનો છે ને, જેમ આપણે માળા જપીએ છીએ, આપણે કેમ કર્તવ્ય સમજીને જે માળાની આપણે નિયમ અથવા સંકલ્પ લીધેલો હોય
એ પ્રમાણે કરીએ છીએ તેવી રીતે દાન પણ છે ને આપણે કર્તવ્ય સમજીને કરવાનું છે. આપણું મનુષ્ય જીવન તરીકે આપણી પાસે જે સુખ સુવિધા અને સગવડ ઉપલબ્ધ હોય આપણે એનું દાન કરવું જોઈએ. અહીંયા દાનના સંદર્ભમાં હું કહીશ કે ભાઈ આપણે ખાલી એને કેવળ દ્રવ્ય દાન પૂરતું સીમિત ન રાખવું જોઈએ. આપણી પાસે જે કાંઈ પણ હોય ને, જેમ કે આપણી પાસે જ્ઞાન હોય, જ્ઞાન બાટો, આપણી પાસે સમય છે, સમય આપો કોઈને, આપણી પાસે કોઈક એવી આવડત અથવા સ્કિલ છે તો એનો ઉપયોગ જ્યાં થતો હોય એને આપો તમે. એટલે કે દાનના સંદર્ભમાં આપણે બધી ચીજોમાં આપણે આવૃત કરી શકીએ છીએ આપણે. એટલે કે દાન ખાલી કેવળ આપણે પૈસા પૂરતું સીમિત રહેતું નથી આપણે. અને દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા રાખ્યા વગર યોગ્ય સ્થાને યોગ્ય સમય તથા સુપાત્ર વ્યક્તિને અપાય છે તે સાત્વિક દાન ગણાય છે. એટલે કે અહીંયા ભગવાન આપણને 3 કેરેક્ટરિસ્ટિક બતાવે છે દાનની, સાત્વિક દાનની. ક્યાં તો કે ભાઈ પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ અને પ્રોપર પર્સન. એટલે કે યોગ્ય સમય, યોગ્ય સ્થાને અને સુપાત્રને જો આપણે દાન આપીએ તો એ આપણું સાત્વિક દાન ગણાય છે. અને જે બેઝિક કન્ડિશન એ છે એ તો ડેફિનેટલી હોવી જ જોઈએ કે કોઈ ફળની આશા આની સાથે બંધાયેલી ન હોવી જોઈએ. આપણી ફરજ તરીકે અથવા આપણે ડ્યુટી તરીકે આ બધા દાન આપણે કરવા જોઈએ. હવે પછી જેમ કે ભગવાન આપણને સમજાવે છે 21મા શ્લોકમાં રજોગુણી દાન વિશે કે પરંતુ જે દાન બદલાની અપેક્ષાથી અથવા કર્મફળની ઈચ્છાથી અથવા તો ન મરજીપૂર્વક અપાય છે તે રજોગુણી દાન કહેવાય છે. જેમ કે અહીંયા ફોટો કહી જાય છે, આપણને ઘણું બધું કહે છે. આમાં શું છે કે ભાઈ અમુક બદલાની અપેક્ષાથી અને કર્મફળની ઈચ્છાથી, તો આ બંને ચીજ છે ને આમાં આવેલી છે. આ જેમ કે કોરોના કાળ દરમિયાન ઘણા લોકો આવું દાન આપેલું હતું અને જે પ્રમાણે સેલ્ફી ને બધું ખેંચે છે સોશિયલ મીડિયામાં અપલોડ કરવા માટે કે જેથી કરીને પોતાની પોપ્યુલારિટી વધે કે જો અમે કેટલું બધું દાન આપ્યું. આવી બધી આપણે કહે ને કે ભાઈ ઈચ્છા તૃપ્તિ માટે એ લોકો આવા બધા દાન કરે છે અને આવી રીતે સોશિયલ મીડિયામાં ને બધામાં અપલોડ કરે છે પોતાની પોપ્યુલારિટી મેળવવા માટે. હવે અહીંયા બીજું કે છે ભગવાન ના મરજી પૂર્વક અપાય છે. ઘણી વાર તમે જુઓ, બધાને પ્લીઝ મ્યુટ રાખવા વિનંતી. કોનો અવાજ આવે છે? ઓકે. આમાં જેમ કે ના મરજી પૂર્વક કે છે તો ઘણી વાર તમે જો રજોગુણી દાન પણ ના મરજી પૂર્વક કેવી રીતે હોય છે. આપણે એક દાખલો લઈએ કે માની લો આપણા બાળકને કોઈક આપણે મોટી સ્કૂલમાં એડમિશન અપાવવું છે. નોર્મલ આપણે જોઈએ કે બે એડમિશન ટેસ્ટ ને બધું થયું પણ એ આપણને આપણા બાળકને એમાં સંતાનેમાં એડમિશન ન મળ્યું. પછી શું હોય, ક્યારેક આપણને અચાનક સ્કૂલમાંથી ફોન આવે કે ભાઈ તમારા બાળકને ટેસ્ટમાં ને બધામાં સેકન્ડ લિસ્ટ, થર્ડ લિસ્ટમાં પણ નામ નથી આવ્યું, પણ અમને લાગે છે એમાં પ્રતિભા છે, તમે આવીને અમને મળો. હવે મળવા જઈએ એટલે કે ભાઈ લોકો એટલા સરસ સાચા લમકે ને કે ભાઈ ઓલા શબ્દોમાં સજી મઢીને આપણને કહે. આ લોકો પણ જો આ એક રીતે જોવા જઈએ ને તો બહુ ઓલું હોય છે. જેમ આપણને ભગવાન અહીંયા વાણીના તપમાં શું બતાવ્યું? સત્ય, બીજાને પ્રિય લાગે એવા અને હિતાવા. તો એ લોકો આ ત્રણેય ચીજનો છે ને એમાં ઉપયોગ કરે છે. થોડો ઘણો ખોટી રીતે પણ ઉપયોગ કરે છે કે ભાઈ એનું સારા લાગે આપણને, કારણ કે આપણને શું કે તમારા છોકરાને આમ તો એડમિશન નથી મળ્યું, અમારી પાસે આવી કેમ સ્કીમ છે, કમિટીના કોટા છે, આમ છે, તેમ છે, કંઈક ને કંઈક આપણને કે હિતાવા. એટલે કે શું કે તમારા બાળકોનું ભવિષ્ય છે, સારા કોલેજમાં સ્કૂલમાં એડમિશન મળી જશે, થોડું ઘણું તમારે કંઈક ત્યાગ કરવું પડશે, પછી એકદમ મુદ્દાના પોઈન્ટ ઉપર આવે. એટલે કે થોડું ઘણું એ લોકો સત્યને છે ને એવી રીતે મઢીને અને સજી ધજીને આપણી સામે મૂકે છે કે ભાઈ આપણને હિતાવહ બી લાગે છે અને આપણને પ્રિય બી લાગે છે. પણ એકચ્યુઅલમાં તો આમ જોવા જઈએ તો એ પણ ખોટું જ છે ને આપણે. એટલે કે આવી રીતે એ લોકો કહે અને પછી આપણે લોકો ક્યારેક કેવી છે કાંઈ પણ એવું ડોનેશન કે માગે ને આપણે આપી દઈએ. તો આવી ટાઈપનું જે ડોનેશન હોય છે એમાં તમે જો પહેલા તો આપણો સ્વાર્થ રહેલો છે આપણા બાળકને એડમિશન અપાવવા માટેનું, અને આપણને ગમતું નથી તેમ છતાં પણ ક્યારેક એ રકમ આપણે એવી મોટી રકમ આપવી પડે છે. આમાં પણ નામરજી પૂર્વક આવી ગયું ને, એટલે કે આ બધું રજોગુણી દાન કહેવાય છે. હવે ભગવાન આપણને તમોગુણી દાન વિશે બી બતાવે છે. તો ભગવાન કહે છે અને જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યા, અનુચિત સમયે કોઈ કુપાત્ર માણસને અથવા પૂરતું ધ્યાન તથા આદર આપ્યા વિના અપાય છે તે તામસી કહેવાય છે. તો જસ્ટ જે સતોગુણી દાન ભગવાને આપણને બતાવ્યું, પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ અને પ્રોપર પર્સન, એનાથી આજે તમોગુણી દાન છે જસ્ટ ઓપોઝિટ છે. એ જ ભગવાન અહીંયા કહે છે કે ભાઈ અપવિત્ર જગ્યા એટલે કે ભાઈ પ્રોપર પ્લેસ પણ નથી, અનુચિત સમય એટલે કે પ્રોપર ટાઈમ પણ નથી, અને કુપાત્ર માણસ એટલે કે પ્રોપર પર્સન પણ નથી. જસ્ટ એનાથી ઓપોઝિટ છે. અથવા તો પૂરતું ધ્યાન તથા આદર આપ્યા વિના અપાય છે. હવે આવું દાન પણ તમે જો આજની તારીખમાં છે ને ઘણા લોકો આપે છે. જેમ કે માની લો કોઈક આપણે સરકારી કંઈક કામ કરાવવું હોય ત્યારે આપણા જે લાંચ ને આ જે બ્રાઇબ ને બધું જે હોય છે ને
એ એક રીતે કહીએ ને કે આપણે જેને આપીએ છીએ આ બધું ચીજોનું દાન આપણે, એ વ્યક્તિ માટે આપણને કોઈ આદર માન સન્માન હોતું નથી. આપણે મનમાં તો છે ને કદાચ ગાળો બી બોલતા એ કે જો આવી રીતે આમ પૈસા લઈને મારું કામ કરી દે છે ને આમ છે ને તેમ છે, પણ શું મારે ન છૂટકે મારું આ કામ કરવાનું છે એટલે કરાવવું પડશે. એટલે કે આપણે આવું દાન આપીએ છીએ. એટલે કે ડેફિનેટલી સામેવાળા પ્રત્યે આપણને કોઈ આદર માન સન્માન હોતું નથી, પણ આપણે ન છૂટકી ક્યારેક આપીએ છીએ. એટલે કે નથી પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ, પ્રોપર પર્સન. આ બધા આપણે એક રીતે કહી શકીએ ને, આજે ટેરરિસ્ટ ફંડિંગ ને બધું જે થાય છે, આ બધું તમોગુણી દાન જ છે ને. આમ જોવા જાવ તો કોણ જોવા જાય છે બોલો? એ લોકો જે સંગઠન બધાને લોકો આવી રીતે દાન અથવા હેલ્પ કરતા હોય છે, તમારે કેટલી તમોગુણી અથવા કેટલી ખોટી રીતે એ લોકો હેલ્પ કરી રહ્યા છે. અને ભગવાન કહે છે કે તામસી કહેવાય છે. હવે પછી ભગવાન આપણને આજના અંતિમ વિભાગમાં આપણને બતાવશે, એટલે કે 23 થી લઈને 28મા શ્લોકમાં, એટલે કે 6 શ્લોકમાં આજે ભગવાને આપણને બતાવ્યું ને કે આપણી શ્રદ્ધા કેવી રીતે વિકસે. તો એના સંદર્ભમાં જો ભગવાને શરૂઆત કરી આહારથી, પછી આપણને યજ્ઞ વિશે બતાવ્યું, યજ્ઞ પછી આપણને તપ વિશે બતાવ્યું, તપ આપણને 3 પ્રકારના તપ કીધું, શરીરનું તપ, મનનું તપ, પાણીનું તપ, અને પછી ભગવાન છેલ્લે આપણને દાન બતાવ્યું. એટલે કે યજ્ઞ, તપ અને દાન, એટલે કે આ ટોટલ કેટલા આપણે ચીજ થઈ આમ જોવા જાવ તો તપ 3, યજ્ઞ 4 અને દાન 5, અને એના ઉપર આપણે શું તો કે આહાર. 6 ચીજ આપણને બતાવી કે જેના દ્વારા આપણી શ્રદ્ધા જે છે કાં તો સતોગુણી હોઈ શકે, કાં તો રજોગુણી હોઈ શકે, કાં તો તમોગુણી હોઈ શકે. તો હવે આના સંદર્ભમાં જો આપણે જેવું જેવું આચરણ કરતા હોઈએ, એક તમે માની લો લિસ્ટ બનાવો ને કે ભાઈ આપણે જે કાંઈ પણ ચીજ કરીએ છીએ એમાંથી કેટલું હદ સુધી આપણે આ બધું ફોલો કરીએ છીએ આપણે, તો વધારે ને વધારે જો ફોલો કરતા હોઈએ તો આપણે કહી શકીએ કે સતોગુણ તરફ આપણે આગળ વધી રહ્યા છે. સાથે સાથે જો એમાં આપણને ઉલટી રીતે આપણે રજોગુણ તમોગુણના સંદર્ભમાં પણ જો ફોલો કરતા હોય, જેમ કે દાન આપવું આપણે, અથવા તો આપણે યજ્ઞ કરવો, કંઈક ભગવાનને આપણે મંદિરે જઈએ અને ભગવાન પાસે કંઈક માગીએ અને એવી રીતે આપણે કરીએ, તો આપણે ડેફિનેટલી રજોગુણી આપણી શ્રદ્ધા છે. એ સતોગુણી શ્રદ્ધા નથી આપણે કે ભાઈ ભગવાન હું આટલા માળા કરીશ, તમારા મંદિરે આવીશ, મારી આ ઈચ્છા પૂરી કરી દો, તો ડેફિનેટલી રજોગુણી થઈ ગઈ આપણે. એટલે કે આના સંદર્ભમાં આપણે ભગવાન પ્રત્યે આપણી કેટલી આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા બંધાયેલી છે, એની ટકાવારી અથવા જો મૂલ્યાંકન આપણે કરવું હોય ને, તો આપણે પોતે આ ભગવાને જે આપણને માપદંડ બતાવ્યા ને, આપણે પોતે કરી શકીએ છીએ. આપણે કઈ જગ્યાએ કેટલું દાન આપીએ છીએ કે જેમાં આપણને કોઈ આકાંક્ષા નથી, કઈ જગ્યાએ આપણે દાન આપીએ છીએ કે જેમાં આપણને નથી ટેક્સ બેનિફિટ લેવાની ઈચ્છા, કે નથી આપણા નામ અથવા તકતી લગાડવાની ઈચ્છા. આવા કેટલા દાન આપ્યા આપણે. જસ્ટ એકવાર તમે તમારી છે ને આ બધી ચીજોની બેલેન્સ શીટ, આપણે જે કહીએ ને બેલેન્સ શીટ બનાવજો તમારે, અથવા તો પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટ બનાવજો કે ભાઈ મેં આ દાન આપ્યું તો એની અગેન્સ્ટમાં મેં આ લાભ ઈચ્છા કર્યા હતા, મેં આવી રીતે ભગવાનની ભક્તિ કરી તો તેમાં આવી રીતે લાભ ઈચ્છા કર્યા હતા, આવી રીતે હું ભગવાનના ધામમાં યાત્રા કરવા ગયો હતો, આવી રીતે મારી માનતા પૂરી થઈ હતી એટલા માટે હું ગયો હતો. તમે બધાનું જોજો, તમારો એક સર્વૈયું બનાવજો કે ભાઈ ક્યારેક 0 થઈ જશે તમારે, અથવા જો વધારે આપણે સાચા રીતે કર્યું હશે તો આપણું સતોગુણીમાં આપણે ગણાશે. એટલે કે પોઝિટિવ બેલેન્સ શીટ તમારી એસેટ જેસી વધારે થશે, બાકી અધરવાઇઝ એસેટ લાયબિલિટી જો સામસામે મળી જતી હશે, બધું 0 થઈ ગયું તમારે. હવે એ જ ભગવાન નિષ્કર્ષ આપણને આ બતાવશે, એટલે કે કન્ક્લુઝન કરવાનું છે આપણે. તો હવે કેવી રીતે, તો કે એના સંદર્ભમાં ભગવાન આપણને 23મા શ્લોકમાં કહે છે કે સર્જનની શરૂઆતથી જ ઓમ તત્સત આ ત્રણેય શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહ્યા છે. પરમ સત્ય એટલે કે ભાઈ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. આ 3 પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવે છે. આપણે જાણીએ છીએ કે આપણે જે કાંઈ પણ યજ્ઞ અથવા બધા આપણે કહે ને કે હવન છે કંઈક કરતા હોઈએ છીએ, ત્યારે બધા વેદ શાસ્ત્રો મંત્રોનું બધું ઉચ્ચારણ થતું હોય છે, અને મોટા મોટા સંતો, મહાપુરુષો, બ્રાહ્મણોને આપણે આમંત્રિત કરીએ છીએ અને આવી રીતે આનું આયોજન કરીએ છીએ. એમાં બધામાં આવી રીતે ઓમ કરીને આપણે કહી શકીએ કે બધા મંત્રોનું ઉચ્ચારણ થતું હોય છે. અને જે ભગવાન કહે છે આપણને ઓમ તત્સત આપણે સત્યનો નિર્દેશ કરવા માટે, કે ભગવાનનું આહવાન કરવા માટે છે ને આપણે બોલાવીએ છીએ. કોઈ પણ યજ્ઞ માટે ભગવાન જે મંત્રો ઉચ્ચારણ થતા હોય, પેલા ઓમ તરીકે ઉચ્ચારણ થાય, તો ઓમ એટલે કે શું, ભગવાન આપણે સંબોધન કરીને એને આહવાન કરીએ છીએ કે ભગવાન અમે જે યજ્ઞ કરવા અત્યારે જઈ રહ્યા છીએ, તમે એમાં ઉપસ્થિત થાઓ, તમારી હાજરી આપો અને તમે તમારીમાં સાક્ષી પુરાવો. એટલે કે આવી રીતે આપણે એનું આહવાન કરીને પેલા આપણે ઓમ તત્સત તરીકે આપણે બોલાવીએ છીએ. પછી ભગવાન આપણને એ જ કહે છે 24મા શ્લોકમાં કે માટે બ્રહ્મની પ્રાપ્તિ માટે યોગીજનો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે યજ્ઞ, દાન તથા તપની સર્વ ક્રિયાઓનો શુભારંભ હંમેશા
ઓમથી કરે છે. એટલે કે આવી રીતે ઓમ ઉચ્ચારણ અને મંત્રો ઉચ્ચારણ કરીને આપણે કોઈ પણ યજ્ઞ, તપ, દાન જે આપણે કરતા હોઈએ એ આપણે કરીએ છીએ. હવે 25મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે મનુષ્ય કર્મફળની ઈચ્છા રાખ્યા વિના વિવિધ પ્રકારના યજ્ઞ, તપ તથા દાન તત શબ્દ, તત એટલે કે તત્વ શબ્દ કહીને કરવા જોઈએ. આવા દિવ્ય કાર્યોનો ઉદ્દેશ ભવબંધનમાંથી મુક્તિ પામવાનો હોય છે. એટલે કે જો પેલા ઓમ કરી અને મંત્રો ઉચ્ચારણ કરીને આપણે બધા હોઈ શકે અલગ અલગ દેવી દેવતાઓનું આહવાન કરીએ છીએ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર વિષ્ણુ ભગવાન શ્રી કૃષ્ણનું આપણે આહવાન કરીએ છીએ. અને પછી તત તરીકે એટલે કે શું, આપણે જે કાંઈ પણ પ્રક્રિયા કરી રહ્યા છે એમાં આપણે ભગવાનને જોડી દઈએ છીએ. જેમ કીધું ને, તત એટલે તત્વ, એટલે તત્વની સાથે આપણે એને ચીજને જોડી દઈએ છીએ. અને જ્યારે કોઈ પણ ચીજ કાર્ય આપણે ભગવાનને સાથે રાખીને ચાલીએ અને ભગવાનને જોડીને ચાલીએ ત્યારે એ શું છે, આપણા બંધન કરતા નથી થતા, અથવા તો આપણો નિષ્કામ ભાવે કર્મ થઈ જાય છે. અને ફળની આશા રાખ્યા વગર આપણે આવી રીતે ભગવાનને જોડીને સાથે રાખીને ચાલીએ છીએ તો એ આપણને બંધન કરતા બી નથી થતા, અથવા તો એ દિવ્ય કાર્ય ગણાય છે. આપણે કહી શકીએ ને આપણા મુક્તિ કરતા કાર્ય ગણાય છે. એટલે કે આવી રીતે ઓમ કરીને પેલા આહવાન કરીએ છીએ અને તત કરીને આપણે એમની સાથે જોડાઈ જઈએ છીએ. તત એટલે કે પ્યોર તત્વ. પછી ભગવાન આપણને 26મા શ્લોકમાં અને 27મા શ્લોકમાં કહે છે પરમ સત્ય એ ભક્તિમય યજ્ઞનું લક્ષ્ય છે. એટલે કે ડેફિનેટલી ભગવાનને પ્રાપ્ત કરવું એ જ આપણા બધા ભક્તનું તરીકે લક્ષ્ય છે. આપણે જે ભક્તિ કરીએ છીએ ભગવાનની શેના માટે? તો કે ભાઈ ભગવાનને આપણે ધામમાં જઈએ, ભગવાનને આપણે પ્રાપ્ત કરીએ. અને તેને સત શબ્દથી સૂચિત કરવામાં આવે છે. એટલે કે એ જ સાચું છે આપણે, કારણ કે આપણા મનુષ્ય જીવન તરીકે આપણે એમના નિત્ય દાસ છીએ, અને નિત્ય દાસ તરીકે આપણે એની સેવા કરવી આપણો પહેલો ધર્મ છે. અને એ જ આપણો સાચો ધર્મ છે. આપણે એટલા માટે કહેવાય છે તે સત શબ્દથી સૂચિત કરવામાં આવે છે. એ પૃથાપુત્ર આવા યજ્ઞનો કરતા પણ સત કહેવાય છે. એટલે કે જ્યારે આપણે ભગવાનને બોલાવીને આહવાન કરીને ભગવાનની સાથે જોડીને જે કાંઈ પણ યજ્ઞ, તપ, દાન કરીએ છીએ તો એનો જે કરતા હોય છે એ પણ ત્યારે સત કહેવાય છે. અને એ જ પ્રમાણે યજ્ઞ, તપ તથા દાનના બધા કર્મો પણ સત કહેવાય છે. એટલે કે જે પ્રવૃત્તિઓમાં આપણે પ્રવૃત્ત થયા છે, જે યજ્ઞ, તપ અને દાન જે પ્રવૃત્તિ આપણે કરી રહ્યા છીએ આપણા શરીરના મારફત દ્વારા, એ પણ આપણી સત થઈ જાય છે. અથવા તો એટલે કે બંધન કરતાની પણ મુક્તિ કરતા કર્મ થઈ જાય છે. આપણે જ્યારે ભગવાનને આપણે આહવાન કરીને બોલાવ્યા, ભગવાનને સાથે જોડ્યા, ભગવાનને સાથે રાખ્યા અને એવી રીતે પછી આપણે કાર્યમાં પ્રવૃત્ત થયા એમની મરજી પ્રમાણે, એમના આદેશ લઈને, ત્યારે આપણે જે કાર્ય કરીએ છીએ એ પણ સત થઈ જાય છે. અને આપણા દ્વારા જે કાર્ય થયેલું છે આપણે પણ સત થઈ જઈએ છીએ. એટલે કે જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. આમાં ડેફિનેટલી કોઈ આપણો સ્વાર્થ હોતો નથી, કોઈ આપણું કહે ને કે મતલબ હોતો નથી, અથવા તો આપણે સંપૂર્ણ રીતે નિષ્કામ ભાવે કેવળ અને કેવળ ભગવાનને ખુશ કરવા, ભગવાનને પ્રસન્ન કરવા માટે જ કરીએ છીએ. અને ભગવાનને પ્રસન્ન કરવા માટે પણ શું કે ભાઈ એની પાછળ આપણો કઈ હેતુ નથી કે ચાલો ભગવાન પાસે કઈ ભગવાન પ્રસન્ન થશે ને ભગવાન આપણને માગવાનું કહેશે તો આપણે તરત માગી લેશું, તક ઝડપી લેશું. આવો પણ આપણો હેતુ નથી. કેવળ અને કેવળ ભગવાનને પ્રસન્ન કરો. બસ તમે પ્રસન્ન થાઓ, બસ તમારી ભક્તિ મને મળતી રહીએ અને તમારા માટે હું આવા કાર્ય કરતો રહું અને તમારી મને અનુભૂતિ મળતી રહીએ અને તમે મને એવી શક્તિ આપતા રહ્યો, એવો જ એક પ્રકારનો આપણો કહે કે ભાવ હોય છે આપણે. એટલે કે આવી રીતે ભગવાનને પ્રસન્ન કરવા પાછળનો હેતુ શું? તો કે ભાઈ આપણો માટે કાંઈ નહીં, બધું તમારા માટે બસ, અને તમારા થકી અને તમારા દ્વારા. એવો જ આપણો ભાવ હોવો જોઈએ, તો જ આપણે કહી શકીએ સંપૂર્ણ રીતે નિષ્કામ ભાવ છે. અને હવે છેલ્લે 28મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે તે ક્ષણભંગુર હોય છે. એટલે કે આ યજ્ઞ, તપ અને દાન કરવા જરૂરી છે, કમ્પલસરી છે, આપણે બાધ્ય છીએ કરવા માટે. પણ એની પાછળનો હેતુ શું? તો કે ભાઈ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે. પણ એ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે પણ આપણે એની પાછળનો પણ હેતુની પાછળનો હવે જો હેતુ જોઈએ આપણે તો કે ભાઈ આપણે કંઈક પોતાના માટે માગણી કરવાની નથી, પણ એના માટે પણ હેતુની પાછળનો હેતુ શું કે ભાઈ તમારા માટે, તમારા થકી અને તમારા દ્વારા. એટલે કે એવી રીતે, એવી સંપૂર્ણ રીતે ભગવાન ઉપર જો આપણી આસ્થા, વિશ્વાસ અને શ્રદ્ધા હોય કે ભગવાન તમારા થકી જ હું કરું છું, તમારા દ્વારા જ કરું છું, તમારા માટે જ કરું છું, તો જ આપણી સંપૂર્ણ આપણે સાત્વિક શ્રદ્ધા કહેવાય આપણે. અને આવી રીતે જો આપણે કરેલું હોય તો જ આપણે કહી શકીએ કે ભાઈ સાચું અને સત્કર્મ આપણે કરેલું કહેવાય. અને નહીં તો ભગવાન કહે છે કે ભાઈ ક્ષણભંગુર હોય છે. એટલે કે ભાઈ ટેમ્પરરી હોય છે. કંઈક ઈચ્છા અને કંઈક મતલબ માટે અથવા કંઈક સ્વાર્થ માટે કર્યું, આપણે કર્યું, ભગવાન પ્રસન્ન થયા, ભગવાન આપી દીધું આપણને, વાર્તા પૂરી થઈ, બધું મીંડું વળી ગયું આમ જોવા જાવ તો. એટલે જ કહે છે કે તે અસત કહેવાય છે, એટલે કે સાચું નથી.
અને આ અસત એટલે કે આવું ખોટું અથવા તો સ્વાર્થ માટે, પોતાના શરીર સુખ અને ઇન્દ્રિય તૃપ્તિ માટે આ તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય છે. આ જન્મમાં પણ આપણને પરમ ગતિ, પરમ સુખ અને પરમ શાંતિ મળવાની જ નથી, કારણ કે ભગવાન આપણને આની પહેલા જ કહી દીધું. આપણને સરસ મજાનું 16મા અધ્યાયમાં સમજાવી દીધું કે જે શાસ્ત્રોની અવહેલના કરે છે, અવગણના કરે છે, તે નથી સુખ પામતો, નથી પરમ ગતિ પામતો કે નથી શાંતિ પામતો. એટલે કે આ જન્મમાં તો બધું બેકાર ગયું, અને આવતા એટલે કે આગામી જન્મમાં પણ કાંઈ કેરી ફોરવર્ડ થતું નથી. બધું મીંડું વળી ગયું આપણે કહી શકીએ. કાંઈ કરતા કોઈ લાભ નથી, ઉલટાનું નુકસાન થયું આપણને કહી શકીએ. તો મનુષ્ય જીવન જે આપણને મળ્યું, તો આપણે સારો ઉપયોગ ન કર્યો અને આવી રીતે વેડફી નાખ્યું, તો નુકસાન જ થયું ને આપણને. એટલે કે છે કે બંનેમાં વ્યર્થ જાય છે. તો આ રીતે આપણું એ 17મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. અને ટેક અવેના રૂપમાં જો આપણે લઈએ, તો આમાં સૌથી પહેલા અર્જુનનો 13મો પ્રશ્ન આવે છે કે હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે, તેમની સ્થિતિ કઈ છે? સતોગુણી છે, રજોગુણી છે કે તમોગુણી છે? તો ભગવાન જવાબ આપે છે કે જીવ દ્વારા પ્રાપ્ત કરેલા, એટલે કે બી ઓલરેડી ઇનહેરિટેડ આપણે કહી શકીએ, વારસાગત, અને અસ્તિત્વ પ્રમાણે એટલે કે આસ્તે આસ્તે જે પ્રમાણે વિકાસ થાય છે એનું પ્રમાણે તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે અથવા તો ડેવલપ કરે છે. અને જીવે સ્વયં અર્જિત કરેલા એટલે કે આવી રીતે જેને ડેવલપ કરીને પોતે એક્વાયર કરેલું હોય તેના પ્રમાણે ગુણો અનુસાર તેને અમુક શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. અને પછી ભગવાન આપણને આગળ પણ સમજાવે છે કે સતોગુણી મનુષ્ય દેવોને પૂજે છે, રજોગુણી મનુષ્ય અસુરોની પૂજા કરે છે, અને તમોગુણી લોકો ભૂત પ્રેતને પૂજે છે. પ્રકૃતિના ગુણો પ્રમાણે શ્રદ્ધાના વિકાસ માટે જવાબદાર પરિબળો ભગવાન આપણને બતાવે છે. આહારથી શરૂ કરે છે, ખોરાકથી શરૂઆત કરે છે, યજ્ઞ તપ વિશે બતાવે છે, જે આપણે આજે કવર કર્યું. એમાં શરીરનું તપ, મનનું તપ અને વાણીનું તપ આજે આપણે કવર કર્યું. અને દાન વિશે ભગવાન બતાવે છે. અને છેલ્લે ભગવાન આપણને ઓમ તત્સત વિશે સમજાવે છે. ઓમ એટલે કે આપણે ભગવાનને આહ્વાન કરીએ છીએ, તત એટલે કે ભગવાનની સાથે આપણે જોડાઈ જઈએ છીએ. અને આવી રીતે જ્યારે જે કાર્ય કરીએ છીએ ભગવાન થકી, ભગવાન દ્વારા અને ભગવાન માટે, તો જ એ સત્ય છે આપણે. આ રીતે આપણો અહીંયા 17મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. છેલ્લા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. આના સંદર્ભમાં કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. 17મો અધ્યાય કમ્પ્લીટ થઈ જાય છે આપણો આજે. ખાલી છેલ્લો અધ્યાય બાકી છે હવે આપણે